ગાઈસ, વેલકમ ટુ ક્રિશાસ ફૂડી વ્લોગ્સ. ફ્રેન્ડ્સ, આજે આપણે વેજ ગ્રેવી મંચુરિયન બનાવવાના છીએ. તો ખાસ કરીને આ ઠંડીની ઋતુમાં કોબી સરસ નહીં આવે છે, તો આ ઋતુમાં હું 2 થી 3 વખત વેજ મંચુરિયન બનાવું છું. બાળકોને પણ આ ખૂબ જ પસંદ આવે છે, કેમ કે કેબેજ આપણે આમ બાળકોને આપીએ તો તે નથી ખાતા. તો આ રીતે તમે બાળકોને હેલ્ધી બનાવીને ખવડાવી શકો છો. ફ્રેન્ડ્સ, તો હું આ રેસીપી ઘરે બનાવું છું, તો તેમાં હાજીનો મોટો પણ એડ નથી કરવાની અને વિનેગર પણ એડ નથી કરવાની. તે હેલ્થ માટે હાનિકારક છે. તો વિનેગર વગર અને હાજીના મોટા વગર આપણે વેજ મંચુરિયન હેલ્ધી બનાવીશું. તો રેસીપીને એન્ડ સુધી જોજો ફ્રેન્ડ્સ, અને જો વિડીયો ગમે તો ફ્રેન્ડ્સ સાથે શેર કરજો અને વિડીયોને લાઇક કરજો. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે અહીં મંચુરિયન બોલ્સ બનાવવા માટે ફ્રેન્ડ્સ કોબી લીધી છે અને એક ગાજર લીધું છે. કોબી વજનમાં 400 ગ્રામ જેટલી છે. તો સૌપ્રથમ આપણે ગાજરને આ રીતે ખમણીમાં ખમણી લઈએ. તમે ગાજરના ઝીણા ઝીણા પીસીસ કરીને પણ લઈ શકો છો ફ્રેન્ડ્સ. તો આ રીતે ફ્રેન્ડ્સ આપણું ગાજર ખમણાઈને રેડી થઈ ગયું છે, તમે જુઓ. હવે આપણે ફ્રેન્ડ્સ એ જ ખમણીએથીને આપણે જે કોબી લીધી હતી એને આપણે ખમણી લઈએ. કોબીનો જે કડક ભાગ હોય છે ફ્રેન્ડ્સ તેને હટાવી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ તમે જુઓ, આપણી કોબી અને આપણું ગાજર એકદમ રેડી છે. તો હવે બે વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. તમે આમાં ફ્રેન્ડ્સ બીટરૂટ પણ નાખી શકો છો. બીટરૂટને પણ આ જ રીતના કદ્દુકસ કરી અને એડ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો હવે આપણે આમાં 1 ચમચી જેટલું મીઠું એડ કરી દઈએ અને આપણે મિક્સચરને હલાવી લઈએ સરખી રીતે અને તેને 5 થી 10 મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખી દઈએ, જેથી કરીને તેમાં બધું જ પાણી છૂટું થઈ જશે. પત્તાગોબીમાં પાણીનો ભાગ બહુ જ હોય છે ફ્રેન્ડ્સ, તો આપણા બોલ્સ ઢીલા પડી જશે. તેથી આપણે તેને 10 મિનિટ રેસ્ટ આપીશું, તો બધું જ પાણી છૂટું પડી જશે. 10 મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, તમે જુઓ. હવે આપણે આ રીતના મિક્સચરને થોડું સાઈડમાં કરી લઈએ અને તેમાંથીને થોડું મિક્સચર આપણે હાથમાં આ રીતે લઈ લઈએ અને તેને આ રીતે હાથેથી પ્રેસ કરી અને તેમાં રહેલું બધું જ પાણી આપણે આ રીતના કાઢી લઈએ અને સાઈડમાં પ્લેટમાં આપણે બોલ્સ તે રાખતા જઈએ. ફ્રેન્ડ્સ, આમાં ફૂલ માત્રામાં પાણી હોય છે, તેથી આ પાણી કાઢવાની પ્રોસેસ ચોક્કસથી કરજો, નહીતર તમારે આમાં જાજો લોટ એડ કરવો પડશે અને આપણા બોલ્સ ક્રિસ્પી બનશે નહીં. તમે જુઓ, આટલું બધું પાણી આપણું બોલ્સમાંથી નીકળ્યું છે. તમે આ પાણીને કંઈ પણ લોટ બાંધવામાં કે ઉપયોગ કરી શકો છો. તે હેલ્ધી પાણી છે ફ્રેન્ડ્સ. તો તેને આપણે સાઈડ પર રાખી દઈએ અને હવે આપણે જે પત્તાગોબી અને ગાજર બે છે તેને આપણે એક મોટા વાસણમાં લઈ લઈએ. તેમાં બાકીની વસ્તુઓ એડ કરી દઈએ ફ્રેન્ડ્સ. તો તેના માટે અહીં મેં અડધા ચમચા જેટલો મેં અહીં ચોખાનો લોટ લીધો છે, તેને આપણે એડ કરી દઈએ ફ્રેન્ડ્સ. અને અડધાથી પણ અડધો એટલો આપણે કોર્નફ્લોર પાવડર અહીં લીધો છે, તેને એડ કરી દઈએ. જો જરૂર લાગશે તો જ મેંદાનો ઉપયોગ કરીશું, નહીંતર આપણે મેંદાનો ઉપયોગ અહીં નહીં કરીએ. તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો તમે મેંદાનો ઉપયોગ પણ કરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે તેમાં મીઠું એડ કરી દઈએ અને આદુ ને લસણને બેને કટિંગ કરીને ઝીણી ઝીણી કટકી તેની મેં અહીં એડ કરી છે ફ્રેન્ડ્સ. અને થોડું લાલ મરચું પાવડર એડ કરી દઈએ. તીખાસનું પ્રમાણ તમારે અહીં જાજુ જોઈતું હોય તો ફ્રેન્ડ્સ તમે અહીં રેડ ચીલી સોસ પણ એડ કરી શકો છો અને કાળા મરી પાવડર પણ એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણે અહીં પાણી એડ નથી કરવાનું. આ જ રીતના આપણો ડો બંધાઈ જશે, કેમ કે આમાંથી પાણી છૂટું પડે છે. તો તમે જુઓ, આ રીતના આપણે લોટ બાંધીને રેડી કરી લીધો છે. જો તમારે આ રીતના કઠણ લોટ થોડો ન થયો હોય તો આમાં તમે હજુ પણ 1 ચમચી કોર્નફ્લોર પાવડર અને 1 ચમચી ચોખાનો લોટ એડ કરી અને આ રીતના તમે રેડી કરી લેજો ફ્રેન્ડ્સ. તો હવે તેના આપણે આ રીતે નાના નાના તમને જે રીતના ગમે તે રીતના તમે બોલ્સને બનાવી શકો છો, નાના અથવા મોટા. તો બધા જ બોલ્સ મેં વાળીને રેડી કરી લીધા છે ફ્રેન્ડ્સ. તો હવે તેને ફ્રાય કરવા માટે અહીં મેં પહેલેથી જ તેલ ગરમ કરવા રાખી દીધું હતું. થોડો લોટનો કટકો નાખી આપણે ચેક કરી લઈએ કે ઓઇલ ગરમ થયું છે કે નહીં. તો આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે તેમાં 1 બાય 1 જેટલા બોલ આમાં સમાય તેટલા આપણે આમાં એડ કરી દઈએ. ફ્રેન્ડ્સ, આપણે ગેસની ફ્લેમ આપણે અહીં ફ્રેન્ડ્સ મીડિયમ ટુ હાઈ રાખીશું. લો ફ્લેમ કરીશું તો બોલ્સ આપણા તેલ પી જશે. તો આપણે તેને બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને અલટાવી પલટાવીને ફ્રાય કરી લઈએ. ફ્રેન્ડ્સ, 5 થી 6 મિનિટ થઈ ગઈ છે. તમે જુઓ કે આપણા બોલ્સનો કલર એકદમ સરસ બ્રાઉન કલર આવી ગયો છે અને તે એકદમ કૂક થઈ ગયા છે. તો હવે તેને આપણે કાઢી લઈએ અને બધા જ જે બચેલા બોલ્સ છે તેને આ રીતે આપણે ફ્રાય કરી લઈએ.
તમે જુઓ ફ્રેન્ડ્સ, બધા જ બોલ્સ આપણા ફ્રાય થઈને રેડી થઈ ગયા છે. તે બહારથી કેટલા ક્રિસ્પી બન્યા છે તમને જોતાં જ ખબર પડતી હશે ફ્રેન્ડ્સ. એકદમ સરસ ક્રિસ્પી બન્યા છે. તો હવે આપણે તેના માટેની ગ્રેવી બનાવીશું. તો ગ્રેવી માટે ફ્રેન્ડ્સ અહીં મેં કેપ્સિકમ ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે, થોડી કેબેજને ચોપ કરી છે અને આદુ લસણને પણ આ રીતના ચોપ કરીને ઝીણું લીધું છે અને 2 મોટી ડુંગળી લીધી છે કટિંગ કરીને ઝીણી ફ્રેન્ડ્સ. તો હવે આપણે તેની ગ્રેવી બનાવીશું. તો તેના માટે અહીં પેનમાં 2 થી 3 ચમચી આપણે તેલ એડ કર્યું છે. તેમાં આપણે આદુ લસણની જે કટકી કરીને રાખી હતી તેને એડ કરી દઈએ. 1 થી 2 મિનિટ માટે તેને થવા દઈશું અને પછી તેમાં આપણે ડુંગળી એડ કરી દઈએ. ડુંગળીમાં આપણે થોડું નિમક નાખી અને તેને 2 થી 3 મિનિટ આપણે બ્રાઉન કલરની થવા દઈએ. ડુંગળી આપણી થોડી બ્રાઉન કલરની થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે તેમાં કેપ્સિકમ, કેબેજ અને બાકી રહેલી વસ્તુ આપણે એમાં એડ કરી દઈએ. તો તમે અહીં ફ્રેન્ડ્સ ગાજરને પણ ઝીણું ઝીણું કટિંગ કરીને લઈ શકો છો. તો આ બધી જ વસ્તુઓને આપણે કૂક કરીએ. આપણે તેને કાચું પાકું રાખવાનું છે, ક્રિસ્પી થોડુંક રાખવાનું છે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈએ ફ્રેન્ડ્સ અને 2 થી 3 મિનિટ માટે આપણે તેને કૂક થવા દઈએ. બે થી 3 મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો આપણે હવે તેમાં સોસીસ એડ કરી દઈએ. તો 1 ચમચી રેડ ચીલી સોસ, 1 ચમચી ગ્રીન ચીલી સોસ અને 1 ચમચી આપણે તેમાં સોયા સોસ એડ કરીશું. તમે સોસ તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો ફ્રેન્ડ્સ. મેં અહીં હાજીનોમોટો યુઝ નથી કર્યો અને તેમાં મેં વિનેગર પણ એડ નથી કર્યું કેમ કે તે હેલ્થ માટે બરોબર નથી, જેથી કરીને હું આ 2 વસ્તુને અવોઇડ કરું છું અહીં ફ્રેન્ડ્સ. અને અહીં વિનેગરની જગ્યાએ મેં થોડો ટોમેટો કેચઅપ એડ કરીશ. ટોમેટો કેચઅપથી ખટાશ બેલેન્સ થશે, જેથી કરીને મેં ટોમેટો કેચઅપ પણ એડ કર્યો છે ફ્રેન્ડ્સ. હવે આપણે 1 મિનિટ કૂક થઈ જાય એટલે તેમાં આપણે પાણી એડ કરી દઈશું. ગ્રેવી કરવા માટે ફ્રેન્ડ્સ પાણી તમે તમારી જરૂર મુજબ એડ કરી શકો છો. ગ્રેવી જે પ્રમાણે તમારે જોઈતી હોય એ રીતનું તમે પાણી એડ કરી શકો છો અહીં. હવે 1 થી 2 મિનિટ માટે આપણે પાણીને થોડું ઉકળવા દઈએ. હવે ફ્રેન્ડ્સ આપણે અહીં 2 ચમચી કોર્નફ્લોર લીધો છે, તેને પાણીમાં આ રીતના મેલ્ટ કરી અને આપણે ગ્રેવીમાં એડ કરી દઈએ અને ધીમો ગેસ રાખી અને આ રીતે આપણે થોડી વાર ચલાવી લઈએ, જેથી કરીને આપણી ગ્રેવી ઘાટી થતી જશે. એકદમ સરસ આપણી ઘટ ગ્રેવી થઈ જશે. આ સમયે તમે ફ્રેન્ડ્સ ગ્રેવીને ટેસ્ટ કરી શકો છો. કાંઈ પણ ઓછું લાગતું હોય તમને, કોઈ પણ સોસીસ અથવા તો નિમક તમને ઓછું લાગતું હોય તો આ સમયે તમે એડ કરી દેજો. મેં થોડું નિમક એડ કર્યું છે. પાણી આવવાથી ને ગ્રેવી થોડી ટેસ્ટમાં મોરી હતી, જેથી કરીને મેં તેમાં નિમક એડ કર્યું છે ફરીથી. ફ્રેન્ડ્સ આપણી ગ્રેવી ઘટ થઈ ગઈ છે. તમે જુઓ આ રીતની ગ્રેવી ઘટ થઈ જાય એટલે આપણે તેમાં કોર્નફ્લોર એડ કર્યો હતો તે સરસ રીતે પાકી ગયો છે અને આપણી ગ્રેવી રેડી છે. હવે તો આપણે તેમાં જે મંચુરિયન બોલ્સ બનાવ્યા હતા તો તેને આપણે એડ કરી દઈશું. મારે અત્યારે જ સર્વ કરવાનું છે, જેથી કરીને હું અત્યારે જ બોલ્સ એડ કરી રહી છું. તમારે સર્વ કરવાની વાર હોય તો એ સમયે જ સર્વ કરતી વખતે જ આપણે તેને એડ કરવા બોલ્સને, નહીતર તે ઝાઝી ઘણી ગ્રેવીમાં પડ્યા રહેશે તો બોલ્સ સોફ્ટ થઈ જશે અને ખાવામાં નહીં મજા આવે. તો જ્યારે આપણે સર્વ કરવાનો હોય ત્યારે જ આપણે તેમાં મંચુરિયન બોલ્સને એડ કરવા ફ્રેન્ડ્સ. તો આપણા સરસ મજાના ટેસ્ટી અને હેલ્ધી મંચુરિયન રેડી છે ફ્રેન્ડ્સ. તો આ સમયે તમારી પાસે સ્પ્રિંગ ઓનિયન હોય તો તે એડ કરવા તમારે સ્પ્રિંગ ઓનિયનના જે પાછળના પત્તા હોય છે તેને તમારે આમાં એડ કરી શકો છો ગાર્નિશિંગ માટે. મેં અહીં કોથમીરના પાન એડ કર્યા છે. તો ચાલો આપણે તેને સર્વ કરી લઈએ. બન્યા છે ને ફ્રેન્ડ્સ એકદમ સરસ ગ્રેવીવાળા મંચુરિયન. આપણા જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા સરસના મંચુરિયન અને હેલ્ધી મંચુરિયન બન્યા છે ફ્રેન્ડ્સ. તો આ રીતે તમે પણ રેસીપી ટ્રાય કરો. ઘરે ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. તો રેસીપી તમને કેવી લાગી તે તમે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો.
અને આવા અવનવા રેસીપીના વિડીયો જોવા માટે ફ્રેન્ડ્સ બેલ આઇકન બટન દબાવો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને વિડીયો ફ્રેન્ડ્સ ગમ્યો હોય તો તમે ફ્રેન્ડ્સ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.